નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઋષિ પટિયા આપ સૌ વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે ચેપ્ટર નંબર 8 કુદરતી સંસાધન જે બોર્ડની અંદર 3 ગુણમાં પૂછાઈ શકે છે તેની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો। મિત્રો, સંસાધનની જ્યારે વાત કરવામાં આવે ત્યારે સંસાધનને મુખ્યત્વે બે પ્રકારે વિભાજિત કરવામાં આવતા હોય છે, કુદરતી સંસાધન અને માનવ સર્જિત સંસાધન। કુદરત દ્વારા નિર્મિત સંસાધન છે એને આપણે કુદરતી સંસાધન કહીએ છીએ કે જેનું નિર્માણ કુદરતી પ્રક્રિયા દ્વારા થયું હોય, કુદરત દ્વારા થયું હોય। અને માનવ સર્જિત સંસાધન એટલે માનવીએ પોતાની બુદ્ધિ શક્તિ, આવડત અને કૌશલ્ય દ્વારા જે કઈ વસ્તુનું નિર્માણ કર્યું હોય તે માનવ સર્જિત સંસાધન તરીકે ઓળખવામાં આવે છે। આપણે જાણીએ છીએ કે કુદરતી સંસાધનોની અંદર કોનો સમાવેશ થાય છે, માનવ સર્જિત સંસાધનોની અંદર કોનો સમાવેશ થાય છે વિદ્યાર્થી મિત્રો। સંસાધન દ્વારા માનવીની જરૂરિયાતો થોડા ઘણા અંશે કે પૂરેપૂરી સંતોષી શકાય છે। ઘણી જરૂરિયાતો એવી હોય છે કે જે પૂરેપૂરી સંતોષી શકાય છે અને ઘણી જરૂરિયાતો એવી હોય છે કે જે થોડા ઘણા અંશે સંતોષી શકાતી હોય છે મિત્રો। દાખલા તરીકે આપણે જોઈએ તો ઔદ્યોગિક જરૂરિયાતો જે છે એ સંસાધનોની હોય છે, ઉદ્યોગોની અંદર સંસાધનોનો ઉપયોગ થાય છે તો સંપૂર્ણપણે સંતોષી શકાતું નથી હોતું, પણ કૃષિ ક્ષેત્રની જરૂરિયાતો જે ખોરાક સાથે જોડાયેલી હોય તે પૂરેપૂરી રીતે સંતોષી શકાય છે। એટલે એ કીધું છે કે સંસાધન દ્વારા માનવીની જરૂરિયાતો છે એ થોડા ઘણા અંશે કે પૂરેપૂરી સંતોષી શકાય છે, કોઈ વખત પૂરેપૂરી સંતોષી શકાય અને કોઈ વખત રાહ પણ જોવી પડતી હોય છે વિદ્યાર્થી મિત્રો। કુદરતમાં હજારો તત્વો રહેલા છે। આપણે સૌ જાણીએ છીએ કે કુદરતી તત્વોની વાત કરવામાં આવે તો કુદરત દ્વારા હજારો તત્વો પોતાની પાસે રાખવામાં આવેલા છે, પણ તેનો સંસાધન તરીકે આપણે ઉપયોગ નથી કરી શકતા। એટલે કે બધા સંસાધનો જે છે તેનો આપણે ઉપયોગ નથી લેતા, નથી કરતા। ઘણા સંસાધનો એવા હોય છે કે જે વન વપરાયેલા પડ્યા હોય છે। આપણે જાણીએ તો પાષાણ યુગની વાત કરીએ, આદિમાનવ યુગની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો આદિમાનવોના સમયગાળા દરમિયાન પાષાણ યુગની વાત કરીએ તો પાષાણ યુગના સમયગાળા દરમિયાન ઘણા સંસાધનો પૃથ્વીના પેટાળમાં ત્યારે પણ હતા, પણ એ વન વપરાયેલા હતા, એટલે કે એનો આપણે સંસાધન તરીકે ઉપયોગ નહોતા કરી શકીએ। પણ જેવી રીતે માનવની વિકાસ યાત્રા આગળ વધતી ગઈ, માનવી પોતાની બુદ્ધિ શક્તિ, આવડત, કૌશલ્ય દ્વારા ધીરે ધીરે પ્રગતિના શિખરો સિદ્ધ કરતો ગયો, એવી રીતે એ સંસાધનોને ઓળખતો ગયો અને સંસાધનોનો ઉપયોગ પણ કરતો ગયો વિદ્યાર્થી મિત્રો। આ બાબત પણ ખાસ ધ્યાનમાં લેવા જેવી છે। ત્યારબાદ સંસાધન એટલે શું, કોને સંસાધન કહેવાય? તો કે કોઈ પણ વસ્તુ પર માનવી આશ્રિત કે આધારિત હોય, કોઈ પણ વસ્તુ ઉપર માનવી આશ્રિત હોય અથવા તો આધારિત હોય અને જેનાથી માનવીની જરૂરિયાતો સંતોષી શકાતી હોય તો તે સંસાધન બની જાય છે। તો તે માનવ માટે શું થઈ જાય? તો કે સંસાધન। દાખલા તરીકે આપણે અહીંયા જોઈએ કોઈ વસ્તુ પર માનવી આશ્રિત કે આધારિત છે, દાખલા તરીકે ખેતી, કૃષિ લાયક જમીન ઉપર માનવી આધારિત છે અને એનાથી માનવીની જે ખોરાકની જરૂરિયાત જે છે એ કૃષિ દ્વારા સંતોષાય છે, તો કૃષિ જે છે એ શું બની જાય છે વિદ્યાર્થી મિત્રો? સંસાધન બની જાય છે। આ બાબત ધ્યાનમાં લેવા જેવી છે। કુદરતી સંસાધનોમાં ઉપયોગિતા અને કાર્ય કરવાની યોગ્યતા આ બંને ગુણધર્મો રહેલા છે। ઉપયોગિતાની દ્રષ્ટિએ પણ કુદરતી સંસાધનો ઉપયોગી છે અને કાર્ય કરવાની યોગ્યતા પણ છે। ઘણા સંસાધનો છે એની વાત કરીએ તો ઉપયોગિતા દર્શાવે છે, દાખલા તરીકે ફળદ્રુપ જમીન એ એની ઉપયોગિતા દર્શાવે છે। કાર્ય કરવાની ક્ષમતા એટલે કે એ વધુ પ્રમાણમાં ઉત્પાદન કરી આપે છે તો એની કાર્ય કરવાની ક્ષમતા છે। કાચો માલ પૂરો પાડે છે, કાર્ય કરવાની ક્ષમતા છે। આમ કુદરતી સંસાધનોની અંદર ઉપયોગિતાનું મૂલ્ય અને કાર્ય કરવાની ક્ષમતા અથવા તો યોગ્યતાઓ પણ પડેલી હોય છે, રહેલી હોય છે વિદ્યાર્થી મિત્રો। આ બાબત ધ્યાનમાં લેવા જેવી। ત્યારબાદ કુદરત, માનવ અને સંસ્કૃતિ એટલે સંસાધન। આપણે
સામાન્ય અર્થમાં સમજાવવું હોય તો કુદરત દ્વારા નિર્મિત સંસાધનો છે. માનવ પોતાની બુદ્ધિ શક્તિનો ઉપયોગ કરી અને વાપરવા યોગ્ય બનાવે છે, ઉપયોગ કરવા યોગ્ય બનાવે છે અને કાલક્રમે સંસ્કૃતિગત કાલક્રમે તે સંસાધન બની જતું હોય છે, જે પેઢી દર પેઢી આપણને મળતું હોય છે. સંસાધનોના ઉપયોગની વાત કરીએ તો સંસાધનોના અનેક રીતે ઉપયોગી છે વિદ્યાર્થી મિત્રો. માનવ જીવનના દરેક તબક્કે તેની કોઈ ચોક્કસ ખાસ ભૂમિકાઓ રહેલી છે. ખેતી પ્રવૃત્તિથી લઈને ઉદ્યોગ પ્રવૃત્તિ સુધી આપણું અવલંબન જે છે એ કુદરતી સંસાધનો ઉપર છે. આપણે એમ થાય કે ખેતી પ્રવૃત્તિથી લઈને ઔદ્યોગિક પ્રવૃત્તિ સુધી છે આપણું અવલંબન કુદરતી સંસાધનો ઉપર છે. હા વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ ખેતી પ્રવૃત્તિની વાત કરીએ તો જમીન ફળદ્રુપ જમીન હોય તો જ ખેતી પ્રવૃત્તિ શક્ય છે. એવી રીતે ઔદ્યોગિક પ્રવૃત્તિ માટે કાચો માલ પ્રાપ્ત કરવો હોય, કાચો માલ રો મટીરીયલ જેને આપણે કહીએ છીએ તે મેળવવું હોય તો પણ આપણે કુદરતી સંસાધનો ઉપર જ આધાર નિર્મિત છીએ. કાચો માલ જે છે આપણે ક્યાંથી મળે છે? ઉદ્યોગ માટેનો કાચો માલ આપણે ક્યાંથી પ્રાપ્ત કરીએ છીએ? તો કે કુદરતી સંસાધનો દ્વારા વિદ્યાર્થી મિત્રો આપણે પ્રાપ્ત કરતા હોઈએ છીએ. એટલે કે આપણું ટોટલી અવલંબન જે છે એ કૃષિ પ્રવૃત્તિથી ખેતી પ્રવૃત્તિનું અવલંબન જે છે એ કુદરતી સંસાધનોને આભારી છે. વિદ્યાર્થી મિત્રો, આ બાબત પણ ખાસ ધ્યાનમાં લેવા જેવી છે. સંસાધનોની જો વાત કરીએ તો સંસાધનો જે છે એ ઉપયોગિતાની દ્રષ્ટિએ પણ જરૂરી છે. સંસાધન છે એ ખોરાક તરીકે ઉપયોગિતા ધરાવે છે. આપણે પહેલો જ પોઈન્ટ જોઈએ તો સંસાધન ઉપયોગિતા ની વાત કરીએ તો ખોરાક તરીકે તેની ઉપયોગિતા છે. માનવીની દરેક જરૂરિયાતો વિવિધ સંસાધનોમાંથી પ્રાપ્ત થાય છે. આપણી જરૂરિયાતો છે, આમ તો આપણે જાણીએ છીએ કે માનવીની જરૂરિયાતો તો અમર્યાદિત છે. એક જરૂરિયાતમાંથી બીજી જરૂરિયાત સંતોષે છે એ પણ આપણે જાણીએ છીએ. પણ ખોરાક તરીકે માનવીની દરેક જરૂરિયાત વિવિધ સંસાધનોમાંથી પ્રાપ્ત થાય. જેમાંથી આપણે ખોરાક પ્રાપ્ત થાય એવી વાત કરીએ તો ફળો આપણે ખોરાક તરીકે ઉપયોગી, ખેતીલાયક પાકો આપણે પાલતુ પ્રાણી દ્વારા પ્રાપ્ત થતું દૂધ અને તેની બનાવટો, જુદી જુદી વિવિધ મીઠાઈઓ, માંસ, માછલા, મધમાખીથી બનેલ મધ, આ બધા જ ખોરાક તરીકે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. અને આ બધા સંસાધનો કુદરત દ્વારા નિર્મિત છે. ફળો જે છે એ કુદરત દ્વારા નિર્મિત છે. ખેતી પાકો છે એ કુદરત દ્વારા નિર્મિત છે. પાલતુ પ્રાણીઓ છે એ કુદરત દ્વારા નિર્મિત છે. આ ઉપરાંત તેની બનાવટો જે છે માંસ, માછલા, મધમાખી, આ બધું જ કુદરતી સંસાધન તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે અને એનો આપણે ખોરાક તરીકે માનવ એનો ઉપભોગ કરે છે, ઉપયોગ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ બાબત ખાસ ધ્યાનમાં લેવા જે સંસાધન કાચા માલના સ્ત્રોત તરીકે પણ ઉપયોગી છે. આજે આપણે બધા જાણીએ છીએ કે ઔદ્યોગિક ક્ષેત્રે કોઈ પણ રાષ્ટ્રને હરણફાળ કરવી હોય તો કાચો માલ જે છે એ ખૂબ જ જરૂરી હોય છે. તો કાચો માલ ક્યાંથી પ્રાપ્ત થાય? આ પ્રશ્નાર્થ છે. આપણને કાચો માલ ક્યાંથી મળે? તો આપણને કાચો માલ જે છે એ કુદરત દ્વારા પ્રાપ્ત થાય છે. દાખલા તરીકે હું તમને એક નાનકડું ઉદાહરણ તરીકે સમજાવવાની વાત કરું કે ભાઈ કાપડ ઉદ્યોગ છે તો કાપડ ઉદ્યોગ માટે કપાસ છે એ કાચો માલ થયો. પણ કપાસ કાચો માલ થયો તો કપાસ ક્યાં ઉગે? વિદ્યાર્થી મિત્રો, કપાસ ક્યાં ઉગે? વિચારવા જેવું છે. કપાસ બધા જ ખેતરમાં ઉગે. ખેતી, કૃષિ પ્રવૃત્તિ કોની સાથે જોડાયેલી છે? ખેતી પ્રવૃત્તિની આપણે વાત કરીએ, કૃષિ પ્રવૃત્તિની વાત કરીએ તો એ કુદરતી સંસાધન સાથે જોડાયેલું છે. એટલે ઇનડાયરેક્ટલી આપણે જોઈએ તો કાચો માલ જે છે, ઉદ્યોગ માટેનો કાચો માલ જે છે એ આપણને ક્યાંથી પ્રાપ્ત થાય છે? જુદા જુદા કુદરતી સંસાધનો દ્વારા પ્રાપ્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ તો ખેતી દ્વારા પ્રાપ્ત થતી સામગ્રી, પાલતુ પશુઓમાંથી પ્રાપ્ત થતું ઊન, ચામડાની બનાવટો, માંસ, ખનિજ વગેરેનો ઉપયોગ માટે કાચો માલ બને છે. આ બધી વસ્તુઓ રો મટીરીયલ કહેવાય છે અને એનો ઉપયોગ માનવ કરતો હોય છે. આને ખેતીની વાત આપણે જાણીએ પણ ઉદ્યોગ માટે આપણે વાત કરીએ તો ઉદ્યોગ માટે ચામડાની બનાવટ જરૂરી. ચામડું ક્યાંથી મળે છે? તો કે પ્રાણીઓ જ્યારે મૃત્યુ પામે એનું ચામડું જે છે એ ઉતારી લેવામાં આવે અને એમાંથી જુદી જુદી ચીજ વસ્તુઓનું નિર્માણ કરવામાં આવે. આ ઉપરાંત માંસ, પૃથ્વીના પેટાળમાં રહેલી ખનિજો, આ બધું જ કાચો માલ રો મટીરીયલ તરીકે આપણે ઉપયોગમાં લઈએ છીએ અને એમાંથી જુદી જુદી ચીજ વસ્તુઓ જે છે એનું નિર્માણ થતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ સંસાધનોની જો વાત કરીએ તો સંસાધનો જે છે એ શક્તિના માધ્યમ તરીકે પણ ઉપયોગી છે.
સંસાધનો જે છે એ એનર્જી સ્ત્રોત તરીકે પણ ઓળખાવી શકાય અથવા તો ઉપયોગમાં લઈ શકાય. ખાસ કરીને કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ બળતણ ઈંધણ તરીકેનો ઉપયોગ લેવામાં આવે છે. બળતણ તરીકેનો ઉપયોગ લેવામાં આવે છે. આજના સમયની જો વાત કરીએ તો પેટ્રોલ, કોલસો અને કુદરતી વાયુ જે છે એનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ થાય છે. આ શક્તિના સંસાધનો છે જેમાંથી આપણે ઊર્જા પ્રાપ્ત થાય છે અને એનો ઉપયોગ આપણે કરતા રહીએ છીએ. મિત્રો આ સંસાધન જે છે એને પુનઃ પ્રાપ્ય અને પુનઃ અપ્રાપ્ય સંસાધનો તરીકે પણ વેચી શકાય. પુનઃ અપ્રાપ્યની અંદર કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ એ પુનઃ અપ્રાપ્ય છે કે એક વખત એનો ઉપયોગ થઈ ગયા પછી નજીકના ભવિષ્યમાં ફટાફટ મળતા હોતા નથી. એની માટે લાંબો સમય રાહ જોવી પડતી હોય છે. એવી જ રીતે સૂર્યપ્રકાશ, ધરતી ઓર, જળ ધોધ, સામુદ્રિક ઉર્જા વગેરે ઉર્જા પ્રાપ્ત કરી શકાય છે. એટલે આ પણ શક્તિના સંસાધનો છે જે કુદરત દ્વારા નિર્મિત છે, જેનું સર્જન કુદરતે કર્યું છે. વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર, વંદે માતરમ, અસ્તુ.